હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં। આજે આપણે બનાવીશું પોચા અને સોફ્ટ ખમણ। પ્રથમ બજારમાં મળતું તૈયાર બેસન લઈશું। તેમાંથી 2 વાટકી બેસન લઈશું। અને અડધી વાટકી જેટલું પાણી ઉમેરીશું। ત્યારબાદ તેને મિક્સ કરીશું। કર્યા બાદ તેમાં સોડા નાખીશું। સોડા નાખ્યા બાદ તેને પ્રોપર રીતે મિક્સ કરીશું। પ્લેટમાં ઓઇલ લગાવીને ખીરું ઉમેરીશું। ત્યારબાદ કુકરને ગેસ ઉપર ચડાવી 15 મિનિટ માટે તેને થવા દઈશું। જ્યાં સુધી ખમણ બને છે ત્યાં સુધી આપણે 1 વાટકી ખાંડનું પાણી બનાવી દઈશું। અડધી વાટકી પાણી અને 4 થી 5 ચમચી ખાંડ લઈશું। આપણું ખમણ તૈયાર થઈ ગયું છે। હવે આપણે તેને કટ કરી લઈશું।
ત્યારબાદ આપણે ખમણનો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે એક કઢાઈ લઈશું. કઢાઈમાં 3 થી 4 ચમચી તેલ ઉમેરીશું. તેમાં રાઈ અને મરચાં ઉમેરીને વઘાર કરી લઈશું. વઘારમાં ખાંડનું પાણી ઉમેરીશું. આ પાણીને હવે ખમણમાં ઉમેરીને મિક્સ કરી દઈશું. આપણા ખમણ રેડી થઈ ગયા છે. આપણે તેની કઢી બનાવીશું. કઢી બનાવવા માટે એક વાટકીમાં 2 થી 4 ચમચી બેસન, લીંબુના ફૂલ અને 3 થી 4 ચમચી ખાંડ ઉમેરીશું. વઘાર કરવા માટે એક કઢાઈ લઈશું. કઢાઈમાં 3 થી 4 ચમચી તેલ ઉમેરીશું. તેમાં રાઈ અને મરચાં ઉમેરીને વઘાર કરી લઈશું.